હેલો એવરીવન, વેલકમ બેક. તો આ લાસ્ટ લેક્ચરમાં આપણે માસ્ટર મેથડ શું છે એ જોયેલું. જો અગર તમે કાલનો લેક્ચર મતલબ કે પ્રીવિયસ લેક્ચર જો નથી જોયેલો તો આઈ રિક્વેસ્ટ કે પ્લીઝ એ લેક્ચર જોઈ લો, જેથી તમને ખબર પડે કે માસ્ટર મેથડ કઈ રીતે સોલ્વ થાય છે. આજે આપણે એ જ મેથડના બીજા અલગ અલગ એક્ઝામ્પલ સોલ્વ કરશું, જેથી તમને માસ્ટર મેથડ સરખી રીતે ફાવી જાય. તો ફોર્મ્યુલા કંઈક આવી હતી કે ટી ઓફ એન ઇક્વલ ટુ એ ટી એન બાય બી પ્લસ થીટા ઓફ એન રેસ ટુ કે લોગ પી પાવર લોગ એન પાવર પી. અને આ ત્રણ અલગ અલગ કેસ હતા, જેના આપણે આવા કંઈક પ્રોબ્લેમ પણ સોલ્વ કરેલા, અને આવું જોયેલું કે આવા બધા કેસમાં માસ્ટર મેથડ એપ્લાય થઈ શકે નહીં. તો આજનું નેક્સ્ટ એક્ઝામ્પલ છે કે ટી ઓફ એન ઇક્વલ ટુ 16t n બાય 4 પ્લસ એન. તો આ ફર્સ્ટ છે, પહેલાં આપણે એને સોલ્વ કરી. તો કે ફર્સ્ટ એક્ઝામ્પલમાં તમારે સૌથી પહેલાં શું કરવાનું છે, તો કે સૌથી પહેલાં લખવાનું છે એ ઇક્વલ ટુ 16, બી ઇક્વલ ટુ 4, કે ઇક્વલ ટુ 1 એન્ડ પી ઇક્વલ ટુ, તો કે લોગની જે પાવર છે એ, તો કે લોગ છે નહીં એટલે 0. તો આપણે શું કરતા હતા, તો કે એ અને બી રેસ ટુ કે આ બેને કમ્પેર કરાવતા. તો એની વેલ્યુ છે મારી પાસે 16 એન્ડ બી રેસ ટુ કે, તો બીની વેલ્યુ છે 4 એન્ડ કેની વેલ્યુ છે 1. તો આ વેલ્યુ ગ્રેટર છે, એનો મતલબ કે એ ગ્રેટર દેન બી રેસ ટુ કે. તો એ ગ્રેટર દેન બી રેસ ટુ કે મારી થશે ફર્સ્ટ વન ફંક્શન. તો એના ઉપરથી સોલ્યુશન મળે મને કે ટી ઓફ એન ઇક્વલ ટુ થીટા ઓફ એન લોગ બી એ. તો હવે બસ આની અંદર ફોર્મ્યુલાની અંદર વેલ્યુ મૂકી દો કે એન રેસ ટુ લોગ બી છે મારું 4 અને એ છે મારું 16. તો 4 બેઝ 16 હોય તો અહીંયા તમારે આના ઉપરથી જોઈ શકો છો કે એન રેસ ટુ 2 થશે તમારું. તો થીટા ઓફ એન સ્ક્વેર. અગર જો તમને આ સોલ્વ કરતા નથી આવડતું તો આ તમારો મેથ્સનો ઇસ્યુ છે. તો તમે લોગ કઈ રીતે સોલ્વ કરાય એના કોઈ વિડીયો જોઈ લે તો પણ ખ્યાલ આવશે, અથવા તમારા ક્લાસમેટ અથવા તમારો મેથ્સની બુક જોશો તો પણ ખ્યાલ આવશે. બટ ઇટ્સ નોટ અ બિગ ડીલ. આમાં શું હોય ખરેખર, તો કે 16 છે એ 4નો 4 પાવર છે, આ બે કોમન છે તો આ 2 આગળ આવી જાય, તો ફાઇનલી તમને મળે એન સ્ક્વેર. જો તમને આજે ફર્સ્ટ ટ્રાયમાં એક્ઝામ્પલ સોલ્વ થઈ ગયું છે તો પ્લીઝ લાઇક કરો લેક્ચરને, કેમ કે આ મેથડ બહુ જ કામની છે, અને જેટલી લાઇક્સ વધારે આવશે એટલું મને થશે કે હું જે મહેનત કરી રહ્યો છું એ પ્રમાણે લોકોને ખબર પડી રહી છે. દેન સેકન્ડ વન ઇઝ કે ટી ઓફ એન ઇક્વલ ટુ 9t n બાય 3 પ્લસ એન ક્યુબ. તો આની અંદર તમારી પાસે શું છે, સૌથી પહેલાં તો કે તમારે કરવાનું છે એ ઇક્વલ ટુ 9, દેન બી ઇક્વલ ટુ 3, દેન તમારે શું ફાઇન્ડ આઉટ કરવાનું છે, તો કે કે શું છે મારી એનની પાવર, તો કે 3 એન્ડ લાસ્ટ વન ઇઝ પી, તો કે લોગની પાવર. અગેન આમાં લોગ છે નહીં તો પી ઇક્વલ ટુ 0. હવે હું શું કરીશ કે એ અને બી રેસ ટુ કે, અને હા એક્ઝામમાં તમારે જેટલું હું લખું છું એવું લખવું પડશે સ્ટેપ બાય સ્ટેપ. તો એ અને બી રેસ ટુ કે, તો એની વેલ્યુ છે મારી 9 અને બી રેસ ટુ કે, તો કે 3 અને કે એટલે 3. તો આ થશે 9, 3ની પાવર 3, 3 તરી 9 તરી 27. તો અહીંયા ભૂલ કરે છે, 3 તરી 9 કરી નાખે છે, પણ 3ની 3 પાવર છે એટલે કે 27. આ લેસ દેન છે, એનો મતલબ કે એ લેસ દેન બી રેસ ટુ કે. તો કે એ લેસ દેન બી રેસ ટુ કેમાં મારી પાસે બે ઓપ્શન છે, તો પીની વેલ્યુ ચેક કરાવવી પડશે. પી ઇઝ ઇક્વલ 0. તો પી ઇક્વલ 0 વાળી એક ફોર્મ્યુલા છે, એ ફોર્મ્યુલા પ્રમાણે ટી ઓફ એન ઇક્વલ્સ થીટા ઓફ એન રેસ ટુ કે લોગ પાવર પી એન. તો આના ઉપરથી હું શું લખી શકું, તો કે થીટા ઓફ એન રેસ ટુ કેની પાવર 3, તો એન રેસ ટુ 3 લોગ પી તો 0 છે, તો ફાઇનલ આન્સર આવશે મારો થીટા ઓફ એન ક્યુબ. આઈ હોપ કે તમને હવે સમજાતું હશે. જો નથી સમજાતું તો કમેન્ટ કરીને જણાવી શકો છો, તો આપણે આના માટેનો હજી એક લેક્ચર એટેન્ડ કરશું. નહીં તો આજના લેક્ચરમાં આઈ થિંક કે તમને માસ્ટર મેથડ તો ખબર પડી ગઈ હશે. નેક્સ્ટ એક્ઝામ્પલ ઇઝ એ ઇક્વલ ટુ, નાવ એ ઇક્વલ્સ ટુ 8, બી ઇક્વલ ટુ,
તો કે આના જે ડિનોમિનેટરમાં છે b ઇક્વલ ટુ 2. ધેન નેક્સ્ટ વન ઇઝ માય k ઇક્વલ ટુ n ની પાવર. તો n ની પાવર છે મારી 2, સોરી n ની પાવર 2 એન્ડ p ઇક્વલ ટુ તો કે 0. તો હવે આમાં કમ્પેર શું કરવાનું છે કે a અને b રેઝ ટુ k. તો a ઇક્વલ ટુ 8 એન્ડ b રેઝ ટુ k 2 રેઝ ટુ 2, 8 એન્ડ 2 રેઝ ટુ 2 4. ગ્રેટર વેલ્યુ છે તો ગ્રેટર માટે મારી પાસે ફર્સ્ટ ફંક્શન છે, એમાં એક જ છે, તેમાં p ની જરૂર નથી. તો ડાયરેક્ટ હું લખી શકું કે t ઓફ n ઇક્વલ ટુ થીટા ઓફ n log b a. તો આના ઉપરથી લખી શકાય કે થીટા ઓફ n log b ની વેલ્યુ શું છે તો કે 2, a ની વેલ્યુ 8. તો આના ઉપરથી આન્સર મળશે મને થીટા ઓફ n ક્યુબ. આ કઈ રીતે આવ્યું તો કે 2 રેઝ ટુ 2 રેઝ ટુ 2, 2 2 કોમન થઈ જશે, એટલે કે આવું થાય મેથ્સ પ્રમાણે કે 2 ક્યુબ 8 ને એવું કહી શકાય. તો આ કોમન છે, આ 3 આગળ આવી જાય તો n ક્યુબ log 2 બેઝ 2 1. આઈ હોપ કે તમને સમજાતું તો હશે. અગર સમજાઈ રહ્યું છે તો પ્લીઝ લાઇક કરી દેજો. દેન નેક્સ્ટ ફંક્શન ઇઝ કે સપોઝ કે હવે તમને લોગ વાળું ફંક્શન આપેલું હોય કે કોઈ આવું ફંક્શન આપેલું છે. લેટ મી રાઇટ ડાઉન કે t ઓફ n ઇક્વલ ટુ 2t n બાય 2 પ્લસ અને નીચે લખું છું n ડોટ log n. અત્યાર સુધી તમારે જોડે લોગ નહોતું, કંઈ ફેર નથી પડતો. આપણે જે રીતે ફોલો કરીએ છીએ એ પ્રમાણે કે સૌથી પહેલાં હું લખીશ a ઇક્વલ ટુ 2, ધેન b તો કે b ઇક્વલ ટુ 2, ધેન નેક્સ્ટ વન ઇઝ માય k શું છે તો કે n ની પાવર, તો n ની પાવર 1 એન્ડ નેક્સ્ટ વન ઇઝ p તો કે લોગની પાવર, લોગની પાવર કંઈ નથી તો 1. તો હવે p ઇક્વલ ટુ મને મળ્યું 1. તો સ્ટેપ તો મારે એ જ ફોલો કરવાના છે કે a અને b રેઝ ટુ k. a ની વેલ્યુ શું છે તો કે 2, b ની વેલ્યુ 2, k ની વેલ્યુ 1. તો ઇક્વલ થશે અહીંયા તો કે a ઇક્વલ b રેઝ ટુ k. a ઇક્વલ b રેઝ ટુ k મારી પાસે આ છે. તો હવે મારી પાસે 3 ઓપ્શન છે જેમાં મારે p ની વેલ્યુ કમ્પેર કરાવવાની છે. તો p ની વેલ્યુ શું છે તો કે p ઇક્વલ ટુ 1. તો 1 ની વેલ્યુ શું થશે મારી તો કે 1 ની વેલ્યુ થશે મારી ગ્રેટર ધેન -1. તો એના અકોર્ડિંગ મારી પાસે છે ફોર્મ્યુલા t ઓફ n ઇક્વલ ટુ થીટા ઓફ n log b a log p પ્લસ 1 n. ઓકે, તો આના ઉપરથી હું લખી શકીશ કે થીટા ઓફ n log b મારું શું છે તો કે 2, અહીંયા 2, ધેન log p ની વેલ્યુ શું છે મારી પાસે તો કે p ની વેલ્યુ છે મારી પાસે 1, 1 પ્લસ 1 અને n. તો આ log 2 1 થશે. તો ફાઇનલ આન્સર મને મળશે કે થીટા ઓફ n log સ્ક્વેર n. આ log સ્ક્વેરને હું બીજી રીતે પણ લખી શકું. કઈ રીતે લખી શકું તો કે n ઇન્ટુ log n. આવું કદાચ તમે મેથ્સમાં પણ જોયું હશે. તો લોગ આપેલું હોય તો શું કરવાનું તો કે લોગ આપેલું તો કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. સિમ્પલ વસ્તુ છે કે જે રીતે આપણે ફોર્મ્યુલા ફોલો કરતા હતા એ પ્રમાણે a, b, k અને p ની વેલ્યુ લખી દો. દેન a અને b રેઝ ટુ k ની વેલ્યુ લખો. દેન કમ્પેર કરાવો કે લેસ ધેન છે, ગ્રેટર ધેન છે કે ઇક્વલ ટુ છે અને એ પ્રમાણે સોલ્વ કરો. હવે આપણે અમુક એવા એક્ઝામ્પલ લઈ કે જે પ્રીવિયસ સેમિસ્ટરમાં જીટીયુમાં પૂછાઈ ગયેલા, મતલબ કે જીટીયુ પ્રીવિયસ સેમિસ્ટર નહીં, સોરી, પ્રીવિયસ એક્ઝામમાં જીટીયુમાં પૂછાઈ ગયેલા. તો એમાંથી ફર્સ્ટ એક્ઝામ્પલ છે કે t ઓફ n ઇક્વલ ટુ 2t n બાય 4 પ્લસ n રેઝ ટુ 0.51. તો ઘણા જ કહે છે કે આ 0.51 એટલે ન ચાલે, બટ પહેલાં કમ્પેર કરાવો તો કે a ઇક્વલ ટુ
2, b equal to 4, k equal to 0.51 and p equal to 0. હવે તમે અહીંયા જોઈ શકો છો કે a ની વેલ્યુ 1 થી મોટી છે, યસ. b ની વેલ્યુ 1 થી મોટી છે, યસ. હવે k માટે તમારી કન્ડિશન શું છે? 0 થી મોટી હોવી જોઈએ. તો 0.51 ઇઝ ઓફકોર્સ ગ્રેટર ધેન 51. તો આ એક્ઝામમાં ઉતાવળ નહીં કરવાની કે ભાઈ આ 1 થી મોટી નથી તો સોલ્વ ન થાય. યુ કેન સોલ્વ. તો હવે આ પ્રમાણે આપણે શું કમ્પેર કરવાનું છે કે a અને b રેઝ ટુ k, a ઇક્વલ ટુ 2 અને b ઇક્વલ ટુ 4 રેઝ ટુ 0.51. એનો મતલબ કે ઓફકોર્સ આ વેલ્યુ નાની છે. તમે કેલ્સીમાં પણ જોઈ શકો છો. અગર આ વસ્તુ નાની છે કે મોટી ખબર ન પડે તો ફાઇનલી તમને મળશે t ઓફ n ઇક્વલ ટુ થીટા ઓફ, આ નાની હોય તો તમે શું કરવાનું છે તો કે તમારે p ની વેલ્યુ ચેક કરવાની કે p ની વેલ્યુ 0 થી મોટી છે કે નાની, તો કે મોટી છે. ઓફકોર્સ 0.51 ઇઝ ગ્રેટર ધેન. તો આ ફોર્મ્યુલા લાગશે. તો કે તમારી ફોર્મ્યુલા પ્રમાણે n રેઝ ટુ k log p n, તો કે થીટા ઓફ n રેઝ ટુ 0.51 આન્સર. ક્લિયર? આ ટાઈપનું એક્ઝામ્પલ 2 વખત પૂછાઈ ગયું છે જીટીયુમાં. તો આઈ હોપ કે તમને આવડતું હશે. દેન આવું જ એક કોમ્પ્લિકેટેડ લાગતું એક બીજું એક્ઝામ્પલ જોઈ લઈએ. એક મિનિટ. ઓકે, t ઓફ n ઇક્વલ ટુ 2t n બાય 2 પ્લસ n અપોન log n. તો હવે આને તમારી બેઝ ફોર્મ્યુલા જોડે કમ્પેર કરાવો તો એના ઉપરથી મને શું મળશે તો કે a મળશે મને 2, b મળશે મને 2, then next one is k ઇક્વલ ટુ 1. પણ હવે p તો કે લોગની પાવર, તો પણ અહીંયા તો લોગ બાજુમાં આપેલું હતું, આ તો લોગ છેદમાં છે. બટ આ લોગ છે ને ઉપર લઈ જઈ શકો. એનો મતલબ કે તમે આવું પણ લખી શકો કે 2t n બાય 2 પ્લસ n log -1 n, આવું લખી શકાય. ઓફકોર્સ કે આ જે છેદમાં છે તો એ -1 પાવર કહી શકો. એનો મતલબ કે આ મારી p ની પાવર છે એ -1. તો હવે તમને આ 4 વેલ્યુ મળી ગઈ તો એ પુટ કરી શકો. a b રેઝ ટુ k, a ની વેલ્યુ છે મારી 2, b ની વેલ્યુ છે મારી 2 અને k ની પાવર, એનો મતલબ કે a ઇક્વલ ટુ b રેઝ ટુ k. સેકન્ડ વન, હવે p ની વેલ્યુ શું છે મારી તો કે p ની વેલ્યુ છે -1. તો આ વાળી ફોર્મ્યુલા લાગશે. તો એ ફોર્મ્યુલા પ્રમાણે t ઓફ n ઇક્વલ ટુ થીટા ઓફ n રેઝ ટુ log b એ log n. બસ ધેટ્સ ઇટ. તો તમારે ખાલી અંદર વેલ્યુ મૂકવાની છે કે થીટા ઓફ n log 2, ઓકે લેટ મી ચેક, ઓકે b એ ઓકે સેમ છે, log n. તો આની વેલ્યુ થઈ જશે 1. તો ફાઇનલ આન્સર મને મળશે કે થીટા ઓફ n log n. તો આ પણ એક વખત જીટીયુમાં પૂછાઈ ગયેલો છે. ખાલી તમને કન્ફ્યુઝ કરવા માટે log n છેદમાં આપેલું તો તમે એને ઉપર લઈ જઈ શકો છો. આ તમને મળશે તમારો p. આઈ હોપ કે તમને આ માસ્ટર મેથડમાં ખબર પડી રહી છે. અગર જો હજી પણ નથી ખબર પડી રહી તો પહેલાંનો લેક્ચર જુઓ. એના જે બી સમ્સ છે એ જાતે પ્રેક્ટિસ કરો. તેને આજના જે સમ છે એની પ્રેક્ટિસ કરો, કેમ કે આજના જે સમ છે એ થોડા અલગ ટાઈપના છે. દેન નેક્સ્ટ વન ઇઝ કે t ઓફ n ઇક્વલ ટુ 2t n બાય 2 પ્લસ રૂટ n. તો આની અંદર તમારે મેથડ દર વખતે એક જ ફોલો કરવાની છે. સૌથી પહેલાં તો a લખવાનું, a ઇક્વલ ટુ 2, b ઇક્વલ ટુ 2. દેન k ની વેલ્યુ તો કે આ રૂટ છે એનો મતલબ શું કહી શકો, આવું કહી શકો n પાવર 1/2. તો k ઇક્વલ ટુ 1/2 એન્ડ p ઇક્વલ ટુ તો કે લોગની પાવર નથી. હવે આને કમ્પેર કરાવો a અને b રેઝ ટુ k. તો a થયું મારું 2,
બી થયું મારું 2 અને 1/2. એનો મતલબ કે √2 કરતાં 2 મોટા છે. યસ મોટા છે. આને આપણે સોલ્વ કરવાની જરૂર નથી. આપણે ફાઇનલી શું લખવાનું છે કે આ અહીંયા ઇક્વલ છે, ગ્રેટર ધેન છે કે લેસ ધેન છે. તો a ગ્રેટર ધેન b રેઝ ટુ k. તો એના માટે તમારી પાસે એક જ ફોર્મ્યુલા છે. એના ઉપરથી લખશો તમે કે t ઓફ n ઇક્વલ ટુ થીટા ઓફ n log b a. તો કે થીટા ઓફ n રેઝ ટુ log b. તો કે b મારું 2, a મારું 2. તો ફાઇનલ આન્સર મને મળશે થીટા ઓફ n. તો કે આ ક્વેશ્ચન પણ જીટીયુમાં પૂછાઈ ગયો છે. આઈ હોપ કે હવે તમને તો આવડી ગયો છે, તમે માસ્ટર થઈ ગયા હશો માસ્ટર થિયરમમાં. આ રીતના એક્ઝામ્પલ આપણને જીટીયુમાં પૂછાતા રહેતા હોય છે. તમને ક્લાસરૂમમાં આનું એક એસાઇનમેન્ટ આપવામાં આવશે જેમાં ખાલી માસ્ટર મેથડના જ પ્રોબ્લેમ હશે. સ્ટીલ જો તમે નથી સમજાતું તો તમે કમેન્ટ કરીને મને જણાવી શકો છો કે ભાઈ આના માટે તમારે હજી એક લેક્ચરની રિક્વાયરમેન્ટ છે. તો હજી આપણે બીજા અમુક પ્રોબ્લેમ સોલ્વ કરશું. બટ મોટાભાગના જેટલા બી અલગ અલગ વેરિએશનવાળા હતા એ પ્રોબ્લેમ મેં તમને સમજાવી દીધા છે. જો તમને સમજાણું હોય તો પ્લીઝ લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સને પણ શેર કરજો, કેમ કે અગર એ બીજી કોઈ બુક ફોલો કરતો હશે તો અલગ અલગ ફોર્મ્યુલામાં એ ગૂંચવાઈ જશે. તો તમારા બીજી કોલેજના ફ્રેન્ડને પણ તમે સજેસ્ટ કરી શકો છો. અને જો તમે લેક્ચર ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. જલ્દી મળશું આપણે હવેના પાર્ટમાં કે જેમાં તમારે મેથ્સની કે તમારા લોજિકની કંઈ જ જરૂર નથી. હવે એકચ્યુઅલી એડીએનું ફન શરૂ થશે, મતલબ કે સૌથી ઇઝીમાં ઇઝી પાર્ટ હશે એ હવે સ્ટાર્ટ થશે. જેટલો બી ડિફિકલ્ટ પાર્ટ ઓફ સબ્જેક્ટ હતો એ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આખા સબ્જેક્ટમાં એક પણ વસ્તુ અઘરી નથી. તો હવે આપણને મજા આવશે. તો રેગ્યુલર લેક્ચર જોતા રહેજો. જલ્દી મળશું આપણે નેક્સ્ટ લેક્ચર જોડે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, તમારા ફેમિલીનું પણ ખાસ ધ્યાન રાખજો અને આવજો.